હું તને શું પૂછું ઓલો ટાણું થાય ને એટલે પાડો બદલાઈને 2 લાખ હું તારી પરખાથી ની દોરો છું વિવાહ હોડો છોડી ના હુએ એટલે તું ચિંતા ના કરતી હુએ ઓલો આખલા ને તું તાર હમાય તો દૂધી પર હો નકે કાઈ વાંધો ન પસાઈને હું દોઈશ તું તાર એ હારું લે આ એડા બગડી ગયા છે પણ ઘરના વેણ કોઈ નથી બજ્યો અલ્યા વેવાઈ તો આ છે આવતા રામ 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 શાંતિ છે ને મારા હગા હે શાંતિ છે ને એમ પૂછું તમારી વેવણતા માને જ ને મારું ચમ ના માને મન લાગે બેરા વેવાઈ થઈ જા હું એમ પૂછું કે શાંતિ છે ને ઉવે માન છે તમન સા પાછે તમે તો કરી હું વેવન નું નથી કૂટતો વેવન ભલે મરી ગઈ પણ હું એમ કહું શાંતિ છે ને તમને ઉવે માન છે ચમની મને વિવાહ તો અમે કરવાના છે એટલે આ ઠકાણે પડી ગાડી હું શું કહું તમારે હાળો છે કે ને શું તમારે હાળો છે કે ને મારે ઉવે સણમ છે મારે મારો ભલે તેલ પીવા જો પણ કહું તમારા છોકરાના વિવાહ કરવાના છે કે નહીં તમારો છોકરો તમારા મોમાન્ય રહેશે એ ફોડ્યું શરમ કરો શરમ આવડી અમારે તમારા વિવાહ ના થાય કું છું રોસા મારા મન લાગે હવે ઓલા વેવાઈ કન મારા આવવું પડશે તાર મેળ ખાશે હું એમ કહું છું હા કે તમારા છોકરાને પોહલી ભરાવાની છે એમ કહું છું અને મારી સોડી જવન થઈ ગઈ છે અલ્યા પણ ભલે થયા હોય હું શું કહું છું અત્યારે તો 60-70 વર્ષ થાય પણ પહોલ્યું ના ભરાય ના ભલામણ એટલે મારે તો બાયડી કરી છે નાની બાળ પણ હું મારું નથી કહેતો ને તમારા છોકરાનું મારી સોડીનું કહું છું અલ્યા ભલે તમારે રાડ્યું વધારે થયું એમાં ના કરવા ગમરાય કહું છું ને મજા આવે મારે ઓલા વેવાઈ કન દાવ પર હેડો તમે મારા હારી હેડો તમે મારા હારી હેડો ક્યાં પણ હેડો તો ખરી હા છેણિયા તો આમ તો હારા છે ને ઓવે છેણિયા તો હારા છે હું શું કહું છું આ દેવનો મેળો આવે થોડાક ભરાઈ ગઈ છે છેણિયા તો બરાબર છે હા. પણ ઉખડનારી આપણે તાર મામી ક્યાં છે એટલે હું શું કહું છું હા. તાર મામી ભોળા તું ચીડિયા મેં તો મારી છે એટલે હું નહીં કહું એમ નથી યો એટલે મામા હા. હું તીડી આવું તો ખરી હા. પણ મારી એક શરત છે શું મારું તમે કાક કરો તો પણ ભણા હા એક દિન તાર મામી તો ચીડિયા ફોડા પોંખવા દોશે કે નહીં તાર મામી એટલે પોંખવા દોશે એ વાત તો બીજી છે ઈ સાઈડ માં રાખો પણ આ તારી મામા તમે મેળામાં ફરો તો મને રીવ ના થાય એટલે મને એમ થાય છે હા. કીધું ચીડિયા ફરનારી હોય ને પેલી હા. તો ચીડિયા ફરવાની આમ મજા આવે એમ. ઓવે. અને હું શું કહું છું ભરાઈ ગયો અને મારો મેળ કરાઈ ગયો મામા 5 વર્ષથી તમે મારા વિવાહ નહીં કરતા તારા વિવાહ તમે ભણા. તમે હાથ બદલાઈ રહ્યા અને મને એક લાઈ નહીં આવતા તારા વિવાહ ભણા ઓણ કરી જ નાખવાના તું તો ટેન્શન ના લે તું તાર છેણે ની અંદર સારો મથ્યો હા. આ છેણેમાંથી તને પરણાઈ નાખવાનો છે સારું લ્યો હવે વાહ હેડો ધોડું ભાઈ અલ્યા પરખાથી મેં તો મારી સોડીને ફસાઈ ભૂલી કરી છે ભલા માણા આવી સોડીને ફસાઈ મેં કે તમે ઓલો વિવાહ ના કરે કે આ વિવાહ ના કરે અલ્યા ભલા મોણા મોઢું અભાળીને વાત કરો મારું બૈરું મારા ભેગું નથી દેવને મળ્યા હું તમે ભેગું ક્યાં શું આવે કહું છું આ તો મને લાગે હું ભૂલી ગયો લ્યા તમે બેરા છો ઈ મને નથી ખબર પણ તમારા હાળો કેટલા શેટા રહેશે એમ તો પૂછો મને ખબર છે આ રોઝડાએ બગાડ્યા છે સણ્યા એટલે આ રોધણા તેલ પીવા જ્યાં પણ હું એમ કહું છું કે તમારા હાળો ઓલા ખેતરમાં રહેશે ઓલા ખેતરમાં રહેશે આયા હમણાં ગાળો બાંધેલો તો ને હમણાં ગાળો બાંધેલો તો કોઈ મુવાઈ જાય છે એવું મારો છોકરો કહેતો તો માતાની જોગન આ ડોહા ભેગો હું મહિનો રૂન તો માતાની જોગન મને એ અમૃત થઈ જાય એટલે હું એમ કોઈ હેડો તમારા હાળો લગભગ ઓલું ઘર દેખાઈ રહ્યું લાગે મને ઉલે હાલે છે હો 300 મનો સિત્તેર ચાર રાતે રહેતો આ ગોડામ જો કાઢે બારો કાઢ તારા બંધ એને હું તકડી આવું શું પોંછડું તકડે વાળ ને હાયર તોડાયા પરા હમણાંથી શેડો કરતો હારો હોય દેખો હું હું લેતો આવું. ઓએ ક્યાં આવે હરા હું અરે જુઓ માર કાકો આયા શું પોંછડું બેટા કાકા ઓહો, મારો છોકરો તો હુકીને હાડા જેવો થઈ ગયો છે અલ્યા મામો માર મામો કા ઘબરાતા જ નહીં ઓહો વેવાઈ આ પણ ત્યાંથી તને ગભરાવે તમે આયા છો તને કે? શોખ ખૂબ ભૂલા પડ્યા ઓહો ગટુ આયા છે રામ છે. રામ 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 કેમ હળવા ફરવા ફોડી શું ગુના કર્યા આમી એવા તમારા અલ્યા ગુનાની ચાણો છો તમે અને મને ધવરાયો કેટલા વર્ષ તમે કે ઓણ વિવાહ કરા ને પોર વિવાહ કરા આ તો ભૂલે મારી કે તમારે અહીંયા હગું કર્યું અમે પણ અમારી અહીંયા ક્યાં કર્યું છે મારા દીદી કે છોકરો નથી પણ આ અહીંયા કર્યું છે અહીંયા તો અલ્યા મો ઈ બેરા છે ને કન તવો અડધો કલાક કૂટીને આવ્યો માતાની સોગન મને તો વધુ નોતું બોલે છે ઈ કે મારા હાળા કન છોકરો છે ઈ વિવાહ કરવાનો છે એટલે તમે કરવાના આ કરવાના આ ઉભો તમે ત્યાં સમૂહ કરી નાખો મારે મામીરાન કરત બસ સમમ નહીં કરવાનો હો. એટલે નીચે બધી વાત લઈને જવાનું છે તો આ ગટુન કેમ દીજે તો સમાજનો બંધ કર્યું છે ઈ ખોલાના કાલચો શું હમું કરવાનું છે હમું શું હમું આ વિવાનું હમું કરવાનું છે એમ કહું છું હે પેલા તો હમું કાંઈ કરવું નહીં અને આ કાનના પડદા બે મારા ઉપર નેટ નેટ એટલે આપણે બીજું કાંઈ નહીં એ તો હું સેટ કરાવું હું તમે શાંતિ રાખો હે હા મેં આ તમારા છોકરાનું આ મારી છોડીનું હગું કર્યું હા બરાબર એટલે આ વિવાહ કરવાના કે ને
મારે વિવાહ નથી કરવા બેઠો એનું કરવું છે તમે થોડાક તમે આગળ હતો તમે અલ્યા પણ કેમ મને છોડો છો ગંડા આદમીને અલ્યા છોડવાની ચાણો છો હું એમ કું મોકું ચમ આંભળતા નથી કાકા આ એમ કે છે કે મારા વિવાહ કરવાનું કે હરા તે હળવા ફાટને હું આપું છું. અલ્યા આંભળતા હોય તો લગન ના પડા કીએ દાડે મેલો એમ કહું છું એ પાલના પડા ના મિલતા પડા તો ખરી ઘણા પડ્યા છે ટોસ મિલજો તમે કાક હું આયન લાગે બીજી વળગાડી પર તમે કાક કહે તમે કાક પણ હું તો કેટલું ખુદ કાકા ઈ એમ કે છે કે લગન ના પડા ચાર મેલું તમે હળવા ફાટને હળવા આપો છું હું એકલા કરવાના છે હું શું કહું તમે હસું બોલો છો બે મેલું બુટે ની તમને હે પણ તમે સમજાવો કે લા છોકરાના બોટ કઢાય તમે કામ કરી કરીને મારું હોય મગજ છટકે મારા હારા મન તો હુકવી નાખો કામ કરાય હામું ના બોલાય કુંવારો છે તું ભોલે આવી ઘણી દિવસ થઈ રહ્યા છોકરો ઘણી દિવસ થઈ ગયો અમે હાળો બનેવી દુબળા થઈ ગયા જોઈ ખાલી તું એટલે મો વેવાઈ હા હું તમને એમ કહું છું કે આ હવે ગણ્યા દાડમ લગન લખવાના છે કીએ દાડે હું લગન લખું એમ કહું છું અલ્યા મામીરા નથી ભરવાના લગન મેલવાનું થાકું છું લગનનું જ કહું છું લગનનું કહું છું હું એમ કહું છું કે હવે કીએ તારીખે લગન કરવા નક્કી કાકા ઈ એમ કે છે કે મારું લગન મેલવાનું કે હરે ચાર મેલોય હળવા ફાટકે પણ ઉઠાવી આ સરખો કાંઈ તારી હભળશે નહીં બધા સરખો ને મામા પરખો મારો બાપ છે શું નામ થી વિસરી જાય છે તમારો બાપ તો રેલવે કપાય કેનાલમાં પડે ને તો અમને રાજી છે તારી શું કે બધા રે ઈ એમ કે છે કે અમે લગન મેલા જો હા બેર્યો બે જો, હવે મારી વાત સાંભળો હા. અમે ભણો મારા કને રહેશે હા. તમે આઈને છૂટા કરો હા. અને હું કરું છું બધું જો તમારા સોળીએ હસવી જાય છે મારે ભણો હસવી જાય છે અને આ બુટે હસવી જાય છે તો શું તને ખબર છે આપણે સમૂહ મેળા ગોઠવી ના ખરા ના મામા સમૂહમાં ને થાય અહીં તો વાતે ગાતે ફાંડા વાળી ગાડી અને ડીજે બીજે આમ તમારા બંધ હશે હો આપણે મોટી આમ પૈણી મરી ગયા છે વાળી ગાડી તો ગેની બેને ના પાડી બીજે ગેની બેને ના પાડી આ મોઢે સડીને કે આયન કાક જો ને બેન કાક જોઈ પડી મારે છોકરાને લઈ હોશી છે તો કાકા વગર માં કે મને કેમ જો છોકું છું મને હવે ખબર પડે હરી. તારો છોકરો એમ કે છે કે ફાંડા વાળી ગાડી હું પૈણવા દઈશ તો શીખડાવો નક હવે મારે તમે મોટી આમ અરે બેસી મારે ખોટિયા ફાડું નથી કહું છું ગાડીને ફાંડા તમે સાનારો પૈસા સાનારો તમે સંબંધ રાખો એ જ રાખો અમારે બેન ખોટું થઈ જવું છે ક્યાં નામથી આ એ નામથી કેમ એમ તો મને ખબર છે તમે મોટા છો છો મોટાની ક્યાં વાત કરું છું હું એમ કહું છું હવે જુઓ વિવાહ કરવા હોય ને તો ખર્ચો કાંઈ કરવાનો નથી. કાંક તોડિયું લેવાની છે કાંક હેર્યું લેવાની છે આટલામાં પતાવવાનું છે એક બંગડી તો મને ખબર છે જેની બેને કીધું મહિને હોય તો ખીચડી ઘટી રાખવાની તમારી ખાવી છે હવે મરી ગયા મરી મુવા મરી કમરાળા ના પણ વેવાઈ. માર કાકા પકડો છો તું બોલે એટલે મારી થી બમણે ચાય જાય કેતા અને આ સમય બે ફટ બોલે મારા હમો મામા માર હરહરન સમજાઈ ગયો વેવાઈ. આ માર કાકા ને દે ને આ બાપ બેટાનો પાવર વધી ગયો છે હવે હો. વધી ગયો છે પણ કાકાને ભળી લાડે સડ કરીને થાકી આપો. તમારી પાસે. હમણાં તમે હું શું કહું છું મારા છોકરાને તમે વગર માંગે કેમ મારો છોકું છું આ વાંક તો તમારા બાપ બેટાનો બેનો ભરણ પડ્યો છે પણ મારું જીવતાનું મહિનું ના હોય ના મહિનું નથી કરવાનું કારણ હું ઉપર હું મરતો હોય ને તો ભાગરો સમાધિ હાલ ઉપર પણ મહેણું કરવું હું છે એમ કહું છું કે સમાજે બધો નિયમ કર્યો છે ખર્ચો કાંઈ ઘણો કરવાનો નથી ને વિવાહ તમે કરો બરા પણ એની બાઈ જીવતી છે પોખ્યા પરો ચમ તમે ચિંતા કરો છો એ મારા હગા હારા એને કાનમાં કોતો હભળશે નકે ને હભળે આખો તારી ચા પગે કે હરા પગે ભલા ભલ એ પગે ના પડશો પૈસા તમારી ગાય છું આ તમે છે ને બાપ બેટો આપણે આ હગું રાખવું હા, નથી મામા. વાતકું હા. હું શું કહું છું આપણે હવે હગું રાખવું નથી છૂટું કરવું છે સમાજે જે વ્યવહાર થતો હોય હું આલી જઈશ વિવાહ ના કરવા શું કરું વેવાઈ પણ તમે તાર હું શું કહું છું હા આપણે છે ને તમે કહેશો એટલી મીઠાઈ રાખશો કહું છું ત્યાં કોડાયા ભલે એમ નહીં મીઠાઈ રાસ રાસ કરી મીઠાઈ ને હું શું કહું છું કાકા ઈ મારું હગું તોડવાની વાતું કરે હરા તોડવાની તો આપણો રાખું છું હા તો પેલા ચમ વિવાહ કર્યા હતા આ વિવાહ હવે કરવાના હું છું એ ભલા તો હું આને કરી લઈ જઉં અને એને કરી પોકાડું કાકા આ એમ કે છે કે વિવાહ તો હવે કરવાના છે તો હગું શુક્રવાર કર્યું તું એમ કે છે
તો હગી શું કામ કરી હતી તારે તોડવું તું તો એ ભાઈ મારે મજા નહીં આવે તોડવામાં મજા નહીં આવે તમે ઉભા રહો તમારે કાકા જો બે